મિત્રો સબસ્ક્રાઇબ કરો મારી ચેનલને અને પ્રેસ કરો આ ડંકાને, જેથી તમે વિડીયો જોઈ શકો સૌથી પહેલા. આઈ એમ બેક. તો હેલો નમસ્કાર મિત્રો, હું છું મયુર રાવળ અને સ્વાગત કરું છું તમારું ગુજરાતી ટેકનિકલમાં. સો મિત્રો, તમે જાણો છો કે એપ્લિકેશનથી પૈસા કમાઈ, ઘણા વખત આવા વિડીયો લઈ આવ્યો છો તમારા માટે કે તમે એપ્લિકેશનથી પૈસા કમાઈ શકો, બરોબર. તો મિત્રો થાય છે કેવું કે એપ્લિકેશન તમે મારો વિડીયો જોતા હોય તો તમે નીચે જુઓ મારો ટાઈમ શું છે વિડીયો નાખવાનો. 1 મહિના થઈ ગયા, 2 મહિના થઈ ગયા, એટલું અઠવાડિયું થઈ ગયું. આમાં થાય છે શું કે આમાં અઠવાડિયું 15 દિવસે એપ્લિકેશન ફેક નીકળે. જેન્યુઅન હોય એ વર્ષોથી ચાલી રાખતી હોય, પણ ફેક આમાં કોમ્પિટિશનમાં આવે એટલે નવી એપ્લિકેશન આવતી હોય છે. તો આજની એપ્લિકેશન તમારા માટે લઈ આવ્યો છો એ પણ જેન્યુઅન છે, જેમાં તમે પૈસા કમાઈ શકો છો, પણ એની થિયરી બહુ ઈઝી છે, બરોબર છે. કેવી રીતના કમાઈ શકો આપણે ડિસ્પ્લે પર જઈને બતાવશી. જો વિડીયો સારો લાગે તો તમે લાઈક કરજો અને કોમેન્ટમાં જરૂર લખજો વિડીયો કેવો લાગ્યો, બરોબર છે. અને બીજી એક વસ્તુ મિત્રો, કે તમે એપ્લિકેશન યુઝ કરો તો તમે એવી રીતના યુઝ કરો કે તમે એક્ટિવ રહ્યો, બરોબર છે. એવું નથી કે તમને પૈસા મળ્યા મૂકી દીધું. ચાલુ રહેશો, એક્ટિવ રહેશો તમે તો તમને પૈસા જરૂર મળશે. કેવી રીતના મળે છે આપણે ડિસ્પ્લે પર જઈને. અને આના પછીની એક એપ્લિકેશન તમારા માટે મોટો પ્લાન લઈને આવ્યો છું કે કંપની એક એવી છે એમાં તમને પૈસા ડબલ મળશે. ડબલ એટલે મીન્સ કે તમે આમાંથી કમાશો તો આમાંથી 2-5 હજાર રૂપિયા મળી રહેશે. તો બીજી એપ્લિકેશન એવી લેવું છે એમાં તમને કમસે કમ લાખોની વાતો કરી શકીએ આપણે એમાં. પણ એ આના વિડીયોમાં મને કેવું રિવ્યૂ મળે છે, મને કેવો રિસ્પોન્સ મળે છે એની ઉપર ડિપેન્ડ કરે છે. મને સારો રિસ્પોન્સ મળશે, આ વિડીયો શેર જાજો થશે, યુટ્યુબ ઉપર શેર જાજો થશે તો રિસ્પોન્સ મળશે. ફેસબુકમાં તમે શેર કરતા હશો ના નથી, તો ફેસબુકમાં તમે ખાલી વિડીયો જોઈને આનંદ લઈ શકો છો. એપ્લિકેશનની લિંક જોતી તો ફેસબુકમાં ઉપર મળી જશે વિડીયોમાં, બરોબર છે. વિડીયોની ઉપર મારો પોસ્ટ હશે, ત્યાં લિંક લખેલી હશે, તમે અહીંયા ટચ કરશો એટલે એપ્લિકેશન મળી જશે, બરોબર છે. અને યુટ્યુબમાં જોતા હોય મારો વિડીયો તો ડિસ્ક્રિપ્શન નીચે આપેલી છે, ત્યાં તમને લિંક મળી જશે, બરોબર છે. અને રેફર કોડ મિત્રો, આમાં રેફર એક કોડ આવે છે, એ કોડ તમે નાખશો એટલે તમને પોઈન્ટ મળશે. એ કેવી રીતના મળે છે આગળ જઈને બતાવીશ. અને ખાસ વાત તમને કહેવાની કે મેં ઘણો ટાઈમ પહેલા તમને કીધેલું છે કે આ વ્યક્તિ કોણ છે. એ વ્યક્તિનો મુલાકાતનો સમય હવે નજીક જ છે, મારા 50 સબસ્ક્રાઈબર ઉપર થઈ જશે એટલે 100% તમને એ વ્યક્તિને મળે છે. અને એન્ટરટેનમેન્ટ થશે આ વિડીયો, બીજી વખત જે વિડીયો છે એન્ટરટેનમેન્ટ થશે. જો તમે ઈચ્છતા હોય તો મારા વિડીયો લાઈક કરો, મારા વિડીયોને શેર કરો અને કોમેન્ટ જરૂર કરજો. તો જાતે સમય ન હોય તો આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર જઈએ. તો નમસ્કાર મિત્રો, હું છું મયુર રાવળ, સ્વાગત કરું છું તમારા ગુજરાતી ટેકનિકલમાં. દેશી ભાષામાં કહીએ તો ચાલો હેતુ કરીએ. તો મિત્રો આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર આવી ગયા છે. તમારી સામે એક એપ્લિકેશન દેખાઈ રહી છે જેનું નામ છે વિગો વિડીયો, બરોબર છે. તો આ એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અથવા વિડીયોના પોસ્ટમાં પણ મળી જશે, તમે જ્યાં કાંઈ બી જોતા હોય ત્યાં, બરોબર છે. તો સિમ્પલી તમે વિડીયોને ક્લિક કરી અને તમે નીચે ક્લિક કરશો એટલે આ રીતે લિંક દેખાશે. આ લિંકને તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારા પ્લે સ્ટોર અથવા તમે કોઈ બ્રાઉઝરમાં ખોલશો એટલે આવી રીતના સમય પેજ આવી જશે. તમે જોઈ શકો અહીંયા કોડ લખેલો છે, આ કોડ 1816 આ જે કોડ લખેલો છે એને કોપી કરી લેજો એટલે આગળ જતાં તમને કામ આવશે, બરાબર છે. પછી આગળ વધી જાજો તમે એટલે ઇન્સ્ટોલ કરવાનું ઓપ્શન આવી જશે, બરાબર છે. નીચે ઇન્સ્ટોલ નામ લખેલું છે ત્યાંથી કોપી કરી સિમ્પલી અને પછી ઇન્સ્ટોલ કર્યા બાદ તમે એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરશો એટલે તમારે ત્યાં ઉપયોગ ક્યાં આવશે એ તમને હું આગળ જતાં બતાવી દઉં છું, બરાબર છે. તો આ કોપી કરવાનું નામ ભૂલતા હોય, તમને 1000 કોઈન આપશે આ કોડ, બરાબર છે. તો સિમ્પલી હવે તમને દેખાડી દઉં છું એપ્લિકેશન કામ કેવું કરે છે, બરાબર છે. તો આ યોગો વિડીયો તમે ઇન્સ્ટોલ કર્યા બાદ તમે ત્યાંથી ઓપન કરજો અથવા હોમ પેજ ઉપર આવેથી ને ઓપન કરજો, બરાબર છે. ઓપન કર્યા બાદ તમારી સામે છે ને ઇન્ટરફેસ કંઈક આ પ્રકારનો આવશે, તમારી સામે ઓપન કરવું છે તો આવો કંઈક ઇન્ટરફેસ આવશે, બરાબર છે. તો તમને ત્યાં લોગિન સાઇનઅપનો ઓપ્શન આવશે, મારા ડાયરેક્ટ છે એટલે. તો તમને કેવી રીતના ઓપ્શન આવશે એ બતાવી દઉં છું, 1 મિનિટ હોલ્ડ કરજો. હા, તો આવી રીતના ઓપ્શન તમારી સામે આવી જશે. તમે ફેસબુક અથવા જીમેલથી લોગિન થઈ શકશો. તો હું સલાહ દઈશ કે તમે જીમેલથી લોગિન થાઓ, બરાબર છે. તો જીમેલ ઉપર ટચ કરશો એટલે તમારી આઈડી જે કંઈ બી છે એ તમારી સામે આવી જશે. હું અત્યારે મારી આઈડી એક્ટિવ કરી લઉં છું, મારી પાસે જે આઈડી છે એનાથી. અને એડ આવે તો મિત્રો એડ કટ કરી નાખજો, બરાબર છે. તો જીમેલથી અત્યારે કનેક્ટ થઈ જાઉં છું. તો મારું જીમેલ એકાઉન્ટ એક જે મેં આમાં બનાવેલું છે, મેં આમાં ઘણા બનાવેલા છે પણ પહેલું છે જે ચેનલ નામે જ બનાવેલું છે, એ ક્લિક કરીશ એટલે ડાયરેક્ટ સબમિટ થઈ જશે. અને તમને મારા કોઈન બતાવી દઉં છું કે મારા કોઈન અત્યારે અવેલેબલ કેટલા છે. અને મેં 4 જણાને રેફર કર્યા છે. હજી મેં નવું જ ખોલ્યું છે મિત્રો ખાતું, એટલે 4 જણા મારાથી જોડાઈ ગયા છે, બરાબર છે. તમને અહીંયા દેખાડી દઉં છું કેવી રીતના મારો જે આઈડી જો હા થઈ ગયું છે. તો આ રીતે મિત્રો તમારું આઈડી તમને બતાવશે, બરાબર છે. હવે આમાં કામ શું કરવાનું એ તમને બતાવે. મારા પોઈન્ટ જોઈ લો, 4 રેફર છે, ડોલરમાં છે.
બરાબર છે. તો તમને કામ શું કરવાનું એ તમને બતાવી દઉં છું અહીંયા. તમે નીચે ખૂણામાં જશો એક ઓપ્શન આવી રહ્યો છે મીનો, સોરી બરાબર છે. તો અહીંયા સોરી પહેલો ઓપ્શન હોમનો છે. તો ત્યાં તમે વિડીયો તમે જોઈ શકો છો. આ બધા વિડીયો જોવાના હોય છે, બરાબર છે. એક એક વિડીયોનો જે લખેલું આવશે કન્ટિન્યુ ટુ વિડીયો પ્લે, બરાબર છે. તો આ વિડીયો તમે એક એક વિડીયો જોશો તો તમને ઘણો બધો ફાયદો મળશે. તો આ સેક્શન મી સેક્શનમાં આવશો એટલે તમારી સામે ઉપર જો ક્લિકનો ઓપ્શન આવશે, ક્લિકિંગ, તો મેં 3 ક્લિક કરી લીધા છે. ડેઇલીનો એક ક્લિક મળે છે, બરાબર. એમાં 100 200 એ રીતના કોઈન મળતા હોય છે. નીચે એક બીજો છે, એમાં તમને કાંઈ બી મળી શકે ફ્રીમાં કોઈન, બરાબર છે. નીચે એક છેલ્લો ઓપ્શન આવશે, સૌથી પહેલો તમે ઇન્ટરફેસ ઓપન કરશો ને એટલે તમારે અર્ન મનીનો ઓપ્શન આવશે, જે અત્યારે મારે નથી, મેં ઓલરેડી મારા ઉપર લાઇનવાળાને છે મેં આપી દીધો છે. પણ એ અર્ન મનીનો ઓપ્શન કેવો આવશે એ તમને બતાવી દઉં છું, બરાબર છે. તો આ બધા જો વોચ વિડીયો કરીને પૈસા કમાઈ શકો એના, બરાબર. તો તમને જો નીચે આ ઓપ્શન બતાવી દઉં છું. અહીંયા થોડું નેટ સ્લો છે એની હિસાબે. તો જો આવો નીચે ઓપ્શન આવી રહ્યો છે અર્ન મનીનો, જો બરાબર છે. ત્યાં તમારે સિમ્પલી ક્લિક કરવાનું રહેશે. એવું ક્લિક કરશો એટલે તમારે અહીંયા ઓલો જે રેફર કોડ આપણે કોપી માર્યો હતો ને એ કોપી અહીંયા પેસ્ટ કરી દેવાનો રહેશે, અથવા તમે ક્યાંય લખ્યો હોય તો અહીંયા લખી નાખવાનો રહેશે, બરાબર છે. તે લખ્યા બાદ તમને 1000 કોઈન એમને માહિતી મળી જશે, કંપની તરફથી 1000 કોઈન મળી જશે, બરાબર છે. હવે બીજું એક કામ કે આવી રીતના કામ શું કરી શકો તમે જોઈ શકો. ફ્રેન્ડને ઇન્વાઇટ કરી શકો છો, 8000 મળે છે. વિડીયો જોઈને તમને 500 કોઈન મળે છે. વિડીયો એડ જોઈને મળે છે. ફ્રેન્ડને રેફર કરવાથી મળે, આપણે વિડીયો શેર કરવાથી મળે છે. તો ઘણા બધા ઓપ્શન છે મિત્રો. તમે આમાં પોઈન્ટ કમાઈ શકો છો, અને પોઈન્ટ કમાઈ અને તમે આમાં 30,000 પોઈન્ટ થઈ જાય એટલે $1 મળે છે. 30,000 કોઈન એટલે મિત્રો કાંઈ ના કહેવાય. આમાં આખો દીમાં તમે 60,000 કોઈન કમાઈ શકો છો. $2 આરામથી તમે કમાઈ શકો છો. $1ની કિંમત ગણવા જઈએ તો 67-68 રૂપિયા છે આજની ડેટમાં, બરાબર છે. તો તમે જોઈ શકો છો અહીં વિડીયો છે, અને મને જો મળતા હતા પૈસા તો પણ મેં જવા દીધા, કોઈન મળતા હતા પણ ત્યાં વિડીયો પર ક્લિક કરી અને વિડીયો તમે જોઈ શકો છો, બરાબર છે. આ રીતે આમાં કામ છે. બીજું કાંઈ મિત્રો આમાં હજુ કાંઈ કામ કરવાનું નથી તમારે, બરાબર છે. સિમ્પલી અહીં વિડીયો જોતા જાઓ એટલે તમને મળે છે. એક વિડીયો તમને બતાવી દઉં છું પ્લે કરીને, તો આમાં અવાજ નહીં આવે તમને, તો પ્લે કરીને બતાવી જાય. રીતના વિડીયો તમારે કટ થતો જાય છે મિત્રો. એટલે જેટલો 5-15-20 સેકન્ડ એટલો હોય છે વિડીયો, એ વિડીયો તમે જોતા રહેશો. તો વિડીયો અત્યારે ચાલુ છે, વેઇટ કરી લેશે. કંઈ ટેકનિકલી કારણે ઇસ્યુ આમાં નેટની સ્પીડ સારી હોય તો મિત્રો મળે, અને કે મને નેટની સ્પીડનો બહુ લોચો અહીંયા હોય છે. હા, તો બસ એડ ખતમ થવા જેવી છે. તો એડ ખતમ થઈ જાય એટલે તરત તમને મળી રહે છે કે તમને 50 કોઈન મળ્યા. એના હરેક અનલિમિટેડ વિડીયો આવે છે મિત્રો. આખો દીમાં વિડીયો જોવો ને તોય તમે આરામથી 10-15 હજાર કોઈન અહીંથી કમાઈ લ્યો છો, બરાબર છે. આ બધા એના ઓપ્શન છે. તમે તમારા ફ્રેન્ડને ફેસબુક ઉપર મોકલી શકો, વોટ્સઅપ પર મોકલી શકો, ઇન્સ્ટાગ્રામથી ઘણા બધા સોશિયલ નેટવર્ક છે. તમારો ખુદનો રેફર કોડ પણ અહીંયા આવી જશે. તમે રેફર કરશો એ ખુદનો કોડ અહીંયા આવી જશે, તમે જોઈ શકો. અને બસ આમાં જાજુ કાંઈ મિત્રો કાંઈ કામ કરવાનું છે નહીં, બરાબર છે. પૈસા કાઢવા કેમ, કમાઈ તો લેશો, પૈસા કાઢવા કેમ, તો અહીં રિડીમ નાવ પણ ક્લિક કરશો તમે, રિડીમ લખે છે ત્યાં ક્લિક કરશો એટલે તમને ક્લિયર કટ લખેલું આવી જશે. પેટીએમ અને પેપાલમાં મિત્રો લેશો તો તમને $, મળશે, અને પેટીએમમાં લેશો તો રૂપિયા મળશે. તો હું સજેસ્ટ કરીશ કે પેપાલમાં લ્યો, બરાબર છે. પેપાલ એકાઉન્ટ ન હોય તો બનાવી લેજો. તો તમે અહીં જોઈ શકો છો મને કેટલા મિત્રો, ચાર મિત્રોની ઇન્કમ મળે છે અહીંયા. આપણે નીચે મિત્રો તમે જોઈન થતા જશો તો પણ અહીંયા મળશે. તો હવે આપણે જાણી લઈએ કે પૈસા રિડીમ કેમ થાય છે. મિત્રો જેન્યુઅન એપ્લિકેશન છે, લાંબો ટાઈમ ચાલવાવાળી એપ્લિકેશન છે, કોઈ ફેક એપ્લિકેશન નથી. તમે પોઈન્ટ કમાઈ લેશો એટલે 100% તમને પૈસા મળશે. તો તમે જોઈ શકો છો અહીંયા ઓપ્શન આવી ગયો છે પેપાલનો, અને મારે $1 મળે છે, બરાબર છે. મિનિમમ તમે $1 કાઢી શકો અહીંથી, એવું નથી કે $10-15 થાય તો, બરાબર છે. તો અહીં તમે જોઈ શકો છો તો 30,000 પોઈન્ટ થશે, તો અહીં તમને $1 મળશે, બરાબર છે. $1 થાય એટલે પેપાલમાં તમારો પેપાલ નંબર નાખી દેશો, પેપાલ આઈડી, અને અહીંથી સબમિટ પર ક્લિક કરશો એટલે ઇન્સ્ટન્ટ તમને પૈસા મળી જશે તમારા ખાતામાં. કોઈ બેંક ડિટેલ દેવાની જરૂર નથી. પેટીએમ નંબર અથવા તમારે પેપાલ એકાઉન્ટનું આઈડી હોય તે નાખી દેજો એટલે તમને પૈસા મળી જશે. ન પૈસા મળે તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અમે એપ્લિકેશન વિશે અમે ઘણી બધી એક્શન લઈ શકીએ એમ છીએ. તો આ એપ્લિકેશનનું કામ મિત્રો આટલું જ હતું. આમાં કંઈ જાજી મહેનત કરવા જેવું નથી. તમે આખો દી વિડીયો જોઈ શકો છો, વિડીયો શેર કરી શકો છો. આમ ઘણા બધા વિડીયો શેર કરતા એની બદલે તમે આમાં શેર કરશો તમને 100% પૈસા મળે એમ છે. તો બહુ સારું પ્લેટફોર્મ એક છે પૈસા કમાવાનું. આમાં તમે 10 થી 15 માણસોને અથવા 50 માણસોની ટીમને ઊભી કરી દેશો તો તમને બેઠી બેઠી ઇન્કમ આમાં મળશે. તમારે આમાં કામ કરવાની પણ જરૂર નહીં પડે, બરાબર છે. અને બીજી એક એપ્લિકેશન છે, એનો મોટો પ્લાન છે. જો તમે એમાં ઇન્વેસ્ટ કરી શકતા હોય તો તમારા માટે એપ્લિકેશન
લઈ આવીશ. એ એપ્લિકેશન બહુ જ સારી છે મિત્રો. તો વિડીયો છે બધા તમે આરામથી આખો દી તમે થાકી જશો એટલા વિડીયોમાં છે, આખો દી તમે આમાં સ્પેન્ડ કરી શકો છો. જોઈ શકો છો તમે બધા વિડીયો એડ જ છે આમાં. બીજા વિડીયોની ઘણી નથી કે બસ આમીવાળા સેક્શનમાં તમે ઘણા બધા ઓપ્શન આવે છે, ડેઇલી ચેકિંગ આવે છે, બરાબર, રિવોર્ડ આવે છે, રિવોર્ડ મળી જાય છે. તો બસ મિત્રો આ એપ્લિકેશનનું આટલું જ કામ હતું. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક કરજો તમે, અને ન સારો લાગ્યો હોય તો ડિસલાઇક કરજો, અને કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો તમે કે મયુરભાઈ તમે વિડીયો આ બનાવો છો અમને ગમે છે, નાઇસ લખજો, ન ગમે તો એમ કહેજો ખરાબ છે વિડીયો, તમે આના વિશે ના બનાવો, બરાબર છે. બાકી તમે કહો એના વિશે વિડીયો હું બનાવી આપીશ. તો વિડીયોને જાજો તમારા મિત્રો સર્કલમાં શેર કરજો. મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં મિત્રો. આશા કરું છું તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય છે. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી મિત્રો.